ગુજરાતી રસોઈ રેસિપીઝમાં આપનું સ્વાગત છે. ચાલો આજે આપણે જોઈએ મસાલા પાસ્તા બનાવવાની રીત. સૌ પ્રથમ આપણે એક કડાઈમાં પાણી ગરમ કરવા મૂકીશું. હવે પાણી ગરમ થઈ ગયા બાદ તેમાં પાસ્તા, મીઠું, 2 મરચાં અને 2 ટીપા જેટલું તેલ ઉમેરીશું. આઠથી 10 મિનિટમાં આપણા પાસ્તા બફાઈ જશે. ત્યારબાદ તેને પાણીમાંથી કાઢી લઈશું. હવે આપણે 4 ચમચી જેટલું તેલ લઈશું. તમે તેલ તમારી જરૂરિયાત પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં જીરું ઉમેરીશું અને તેને ગરમ થવા દઈશું. અહીંયા મેં 2 નાની ડુંગળી, 1 કેપ્સિકમ અને 1 નાનું ટામેટું ચોપ કરીને રાખેલ છે. હવે આપણે ડુંગળી ઉમેરીશું અને 1 મિનિટ સુધી તેને ગરમ થવા દઈશું. એક મિનિટ બાદ તેમાં કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમ ગરમ થઈ ગયા બાદ તેમાં ટામેટાં ઉમેરીશું અને 2 મિનિટ સુધી ગરમ થવા દઈશું. તમે જોઈ શકો છો અહીંયા ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પાસ્તા માટે ગ્રેવી કાચી પાકી રાખવાની હોય છે. ગ્રેવી તૈયાર થઈ ગયા બાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મરચું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1.5 ચમચી જેટલો પાસ્તા મસાલા ઉમેરીશું. તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે પણ ઉમેરી શકો છો. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે 1.5 ચમચી જેટલો કેચઅપ ઉમેરીશું અને મિક્સ કરીશું. કેચઅપ મિક્સ થઈ ગયા બાદ તેમાં આપણે બાફેલા પાસ્તા ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસનો ફ્લેમ લો રાખીને પાસ્તાને 2 મિનિટ સુધી ગરમ થવા દઈશું. હવે આપણે પાસ્તામાં થોડુંક મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ માટે 1 ચમચી ઓરેગાનો અને 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તમને લાગે તો તમે પણ ઉમેરી શકો છો. હવે આપણે તેને મિક્સ કરી લઈએ. હવે આપણા ટેસ્ટી અને ચટપટા મસાલા પાસ્તા તૈયાર છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.